હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું ઓવન વગર બનાવેલી ઘઉંના લોટની એકદમ પોચી અને સોફ્ટ નાનખટાઈ। આ નાનખટાઈ બાળકોને ખૂબ જ પસંદ હોય છે અને મેં તેને એકદમ ઇઝીલી ઘરમાં શાક બનાવવાની કઢાઈમાં જ બનાવી છે। તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે કઢાઈમાં આ રીતે મીઠું નાખી દેવાનું છે। તમે મીઠાની જગ્યાએ રેતીનો પણ યુઝ કરી શકો છો। હવે મીઠાને આ રીતે સ્પ્રેડ કરી લઈશું અને ગેસની ફ્લેમ ઓન કરી દેવાની છે, જેથી કરી અને આપણી આ જે કઢાઈ કમ ઓવન છે એ રેડી થઈ જાય। તો બસ આ રીતે આપણે તેને મીઠું નાખી અને ઢાંકી લઈશું અને ગેસ ઓન કરી દઈશું, જેથી કરી અને તે સરસ રીતે ગરમ થઈ જાય। હવે બીજી બાજુ આપણા નાનખટાઈના લોટની પ્રિપેરેશન કરવાની છે। તો તેની માટે આ રીતે હાફ કપ જેટલું ઘી લેવાનું છે। હવે ઘીની અંદર 1.5 કપ જેટલી પાવડર શુગર એડ કરવાની છે। હવે ખાંડ અને ઘીને સરસ રીતે મિક્સ કરી લઈશું। આ રીતે કોન્સ્ટન્ટલી તેને હલાવીને મિક્સ કરવાની છે। ઘીની અંદર ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગશે અને તમે જોશો તો આ રીતે સરસ મજાનું ફ્રોથી મિક્સર બની જશે। બસ આપણે આ રીતનું જ મિક્સર જોઈએ છે। તો બસ આપણું ફ્રોથી મિક્સર રેડી થઈ ગયું છે। તો હવે તેની અંદર 1 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે અને તેની સાથે હાફ કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન એડ કરવાનું છે। હવે તેની અંદર 1 મોટી ચમચી ભરીને બેકિંગ પાવડર, હાફ ચમચી કાર્ડમમ પાવડર એટલે કે ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું। હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। હાથેથી મિક્સ કરી લઈશું અને મિક્સર થોડું ક્રમ્બલી હોય તેવું બનાવી લેવાનું છે। તમે જોઈ શકો છો કે મેં તેને સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણું મિક્સર આ રીતનું મોઇસ્ટ બની ગયું છે। બસ આ રીતનું મુઠ્ઠીયું વળાવવું જોઈએ તેવું મિક્સર હોવું જોઈએ। હવે તેની અંદર 1/4 કપ જેટલું મિલ્ક એટલે કે દૂધ એડ કરવાનું છે અને દૂધ એડ કર્યા પછી આપણે તેને મિક્સ કરી અને તેનો સરસ રીતે સોફ્ટ હોય તેવો લોટ બાંધી લેવાનો છે। તમે જોઈ શકો છો કે મેં તેનો આપણે જે પ્રકારે રોટલીનો લોટ બાંધીએ છીએ તે રીતનો સોફ્ટ લોટ જ બાંધવાનો છે। તો મારી નાનખટાઈનો લોટ અહીંયા રેડી થઈ ગયો છે। હવે તેની અંદરથી આ રીતે થોડો લોટ લઈ અને નાની નાનખટાઈ બનાવી લેવાની છે। તમને વધારે મોટી પસંદ હોય તો તમને જે શેપની પસંદ હોય તમે તેવી બનાવી શકો છો। તો બસ આ રીતે આપણી નાનખટાઈ બનાવી અને રેડી કરી લઈશું। અહીં મેં કાણાવાળી ડીશની ઉપર બટર પેપર મૂકી અને આપણી નાનખટાઈ જે રેડી કરી હતી તે મૂકી છે। હવે તેની ઉપર આ રીતે થોડું દૂધ બ્રશ કરી દઈશું। નાનખટાઈ ઉપર દૂધ લગાવવાથી તેનો ઉપરનો જે સરફેસનો કલર છે તે ખૂબ જ સરસ આવે છે અને જો તેની ઉપર તમે કોઈ નટ્સ કે કંઈ પણ ચોંટાડવાના હોય તો તે ઇઝીલી ચોંટી જાય છે અને બેક થયા પછી નીકળી નથી જતું। સો આ રીતે મેં તેની ઉપર પિસ્તા એડ કર્યા છે, પરંતુ જો તમને બીજી કોઈ નટ્સ પસંદ હોય તો તમે તે એડ કરી શકો છો અને તમે તેને સ્કીપ પણ કરી શકો છો। હવે આપણી કઢાઈ સરસ રીતે ગરમ થઈ ગઈ છે। તો તેની અંદર આ રીતે એક સ્ટેન્ડ મૂકી દઈશું અને તેની ઉપર આપણે જે પ્રિપેર કરેલી નાનખટાઈની પ્લેટ છે તે મૂકી દેવાની છે। તો તમે જોઈ શકો છો કે મેં આપણી નાનખટાઈની પ્લેટને મૂકી દીધી છે અને હવે આપણે તેને ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ સુધી સરસ રીતે બેક થવા દેવાની છે। 15 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે મારી નાનખટાઈ પરફેક્ટલી કૂક થઈ છે। બસ આ રીતની જ હોવી જોઈએ। તમે તેની ઉપરનો કલર જોશો તો તે એકદમ સરસ આવ્યો છે। નીચેથી પણ પરફેક્ટલી કૂક થઈ ગઈ છે, થોડી બ્રાઉન કલરની નીચેથી થવી જોઈએ। તો બસ આપણી નાનખટાઈ રેડી થઈ ગઈ છે। જો તમને મારી આ નાનખટાઈનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। જો તમે મારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને દબાવી લો, જેથી કરીને મારી ચેનલની રેગ્યુલર અપડેટ્સ તમને મળતી રહે। તમે જોઈ શકો છો કે એકદમ પોચી અને સોફ્ટ નાનખટાઈ બનીને રેડી થઈ ગઈ છે। તમે આને ચાની સાથે સર્વ કરી શકો છો અને તે ચાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.